સાબરકાંઠા જિલ્લાના તલોદ તાલુકાના ગામ્ય વિસ્તાર સહિત શહેરી વિસ્તારમાં પડેલા વરસાદને કારણે તાલુકામાં વિવિધ માર્ગો ઉપરનું ધોવાણ થવાની સાથે મસ્તમોદા ખાડા પડી જતા વાહન ચાલકોને ભારે હાલાકી. તલોદ તાલુકાના ગ્રામ્ય માર્ગો તલોદથી હિંમતનગર પ્રાંતિજ, તલોદથી ઉજીડિયા, તલોદથી હરસોલ, તાજપુર, વાવ, પડુસણ સહિતના માર્ગો પર પડેલા મસ્તમોટા ખાડાનું તંત્ર દ્વારા તાત્કાલિક સમારકામ કરવામાં આવે તેવી વાહન ચાલકો અને ગ્રામજનોએ માંગણી કરી હતી. બીજી તરફ તલોદ રેલવે ફાટક પાસે ઓવરબ્રિજની કામગીરી હાથ ધરાઈ હોવાથી હરસોલથી ચિલોડા તરફ જતા ભારે વાહનો અને ફોર વ્હીલર માટે જિલ્લા કલેક્ટર દ્વારા અધિકૃત જાહેરનામું પ્રસિદ્ધ કરી તલોદ ચાર રસ્તાથી કેસરપુરાથી મહિયલ થઈ ભારે વાહનોની અવર જવર રહેતી હોવાથી ભારે વાહનોની અવર જવરના લીધે અને ભારે વરસાદના કારણે ડાયવર્ઝનવાળા રસ્તાનું ધોવાણ થઈ મસમોટા ખાડા પડી ગયા હોવા છતાં રોજના હજારો વાહનોની અવર જવર હોવા છતાં રસ્તો રિપેર કરવા માટે વારંવારની રજૂઆત કરવા છતાં વાહન ચાલકો અને મહિયલ ગ્રામજનોનો અવાજ તંત્રના બહેરા કાને ન પહોંચતા તલોદ કેસરપુરા થઈ મહિયલ ગામના ખાડા અને ઉબડખાબડ રોડનું તાકીદે મરામત કરવા માટે મહિયલના તાલુકા પંચાયત સદસ્ય દિલાવરસિંહ ઝાલાની આગેવાની હેઠળ તલોદ તાલુકા વિકાસ અધિકારીને રજૂઆત કરી રોડ મરામત કરવા માટે માંગણી કરી આવેદનપત્ર આપ્યું હતું. આવેદનપત્ર આપતાની સાથે જ તંત્ર હરકતમાં આવ્યું હતું અને બે કલાકમાં જ તલોદ ગામથી ગૌ મહિયલ થઈ કેસરપુરાના રોડની મરામતની કામગીરી હાથ ધરાઈ હતી. અર્જુનસિંહ પરમાર, જેડેશ ટીવી, તલોદ. નમસ્કાર, આપનું નામ જણાવશો? મારું નામ અરપાલસિંહ ઝાલા, હું મહિયલ ગામનો નાગરિક છું. છેલ્લા ઘણા ટાઈમથી જ્યારથી ચોમાસું બેઠ્યું છે ત્યારનું અમારા જ્યાં પાછળ તમે રસ્તો જોઈ રહ્યા છો એ રસ્તાની પરિસ્થિતિ અતિ દયનીય અને એકદમ ગંભીર હાલત છે. રોજની એક બે ગાડી ફસાય છે. અમદાવાદથી મોડાસા પબ્લિકની જે એક બે ગાડી ફસાય છે, બાઇકવાળા પડે છે, લોકો જીવના જોખમે આ રસ્તા ઉપર જઈ રહ્યા છે. બરાબર, અમારી સરકારના એટલી જ રજૂઆત છે કે જેમ બને એમાં ઝડપી કોઈ બી ધોરણે રસ્તો ચાલુ થાય. બરાબર, અને આનો નિકાલ આવે એવું અમે ઝડપી કરો, કારણ કે આ કોકનો જીવ ના લઈ લે આ જે ગંભીર રસ્તો એવી અમને શંકા છે, ખારું કોકનો જીવ ના જતો રહે. એટલે થોડું ધ્યાન ઉપર લઈને આ રસ્તો જેમ બને એમ ઝડપી ચાલુ થાય અને સમારકામ થાય એ રીતના અમારી સરકારને રજૂઆત છે. આના માટે શું કે આના માટે અમે આજે આવેદનપત્ર આપ્યું હતું અને માન્ય TDO સાહેબ, પછી RNB ડિપાર્ટમેન્ટથી ડેપ્યુટી એન્જિનિયર સાહેબ અહીંયા સ્થળ તપાસે અમારા જો રૂબરૂ કરી અને એમને અમને બાહેદારી આપી છે. હાલ કોઈ બી સંજોગે આજની તારીખમાં અમે એનો નિકાલ લાવી દઈશું.